કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આપણે મિત્રો પ્રથમ લેક્ચરમાં આપણે વિદ્યુતભાર વિશે જોયું અને બીજા લેક્ચરમાં આપણે વાહક અવાહક અને અર્થિંગ વિશે વાત કરી અને આ ત્રીજા લેક્ચરમાં આપણે બહુ મસ્ત ટોપિક એટલે કે અગત્યનો ટોપિક વિદ્યુતભારનું પ્રેરણ વિશે સમજવાના છીએ. મિત્રો જો તમે બીજો લેક્ચર વાહક અવાહક અને અર્થિંગ તમે ન જોયો હોય તો યુટ્યુબ પર આપણી ચેનલ દીવ ફિઝિક્સ સર્ચ મારીને તમે ગુજરાતી મીડિયમમાં જઈ અને એમાં તમે બીજો લેક્ચર ખાસ જોજો અને એમાં પણ ખાસ કરીને અર્થિંગ, કેમ કે એનો ઉપયોગ આમાં થશે. જો તમે લેક્ચર જોયો હશે તો આ ટોપિક તમે બહુ આસાનીથી સમજી શકશો. બરાબર છે? તો ચાલો સૌથી પહેલા આપણે છે ને બીજા લેક્ચરનું બહુ ટૂંકમાં રિવિઝન કરી નાખીએ કે એમાં આપણે જોયેલું વાહક એટલે એવો પદાર્થ કે જેમાંથી વિદ્યુતભાર પસાર થઈ શકે, અવાહક વિદ્યુતભાર પસાર ન થઈ શકે, અર્થિંગ કોઈ વિદ્યુતભારિત પદાર્થને આપણે વાહકત્વર દ્વારા પૃથ્વીના સંપર્કમાં લાવીએ તો એ વિદ્યુતભારનું વહન થાય, એટલે કે ઇલેક્ટ્રોન્સ ધન વીજભારિત હશે પદાર્થ તો ઇલેક્ટ્રોન પૃથ્વી પાસેથી લેશે અને વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ થશે, અને પદાર્થ જો ઋણ વીજભારિત હશે તો ઇલેક્ટ્રોન આપીને તટસ્થ થશે. આ હતી અર્થિંગ. તો હવે મિત્રો આપણે સમજીશું વિદ્યુતભારનું પ્રેરણ. મિત્રો તમે જોયું કે કોઈ પણ પદાર્થને ત્રણ રીતે વિદ્યુતભારિત કરી શકાય. એક છે ઘર્ષણ દ્વારા. એ તો તમે જોયું કે જ્યારે પણ કોઈ બે પદાર્થને ઘર્ષણ કરો, કોઈ પણ બે પદાર્થને ઘસવામાં આવે છે એકબીજા સાથે તો બંને પદાર્થો વિદ્યુતભારિત થાય છે. કોઈ એક પદાર્થ ધન વીજભારિત થશે, બીજો ઋણ વીજભારિત થશે. એનો મતલબ કોઈ એક પદાર્થમાંથી વિદ્યુત ઇલેક્ટ્રોન જે છે એ બીજા પદાર્થમાં ટ્રાન્સફર થશે. બરાબર? અને બંને પદાર્થનો વિદ્યુતભાર સરખો થશે, સરખા મૂલ્યનો. એનો મતલબ કે જેટલા ઇલેક્ટ્રોન કોઈ એક પદાર્થમાંથી ટ્રાન્સફર થશે એ બધા જ ઇલેક્ટ્રોન બીજા પદાર્થ પર જવાના છે. એટલે એક પદાર્થ જેટલો ધન વીજભાર એટલો જ બીજો પદાર્થ ઋણ વીજભાર. તમે ઉદાહરણ જોયું કે જ્યારે કાચના સળિયાને રેશમના કપડા સાથે ઘસવામાં આવે તો કાચનો સળિયો ધન વીજભારિત થશે અને રેશમનો સળિયો ઋણ વીજભારિત થશે. ચલો, બીજી રીત એ છે સંપર્ક દ્વારા. બરાબર? એ લખ્યું મેં એટલે નથી કે વસ્તુ આપણને ખબર છે ને સહેલી છે. તમે બરુની ગોળીમાં તમે જોયું કે જ્યારે વિદ્યુતભારિત કાચના સળિયાને બરુની કોણી સાથે સંપર્ક કરવામાં આવે તો બરુની ગોળી પણ વિદ્યુતભારિત થાય છે. ટૂંકમાં એમ કે ભાઈ જ્યારે કોઈ વિદ્યુતભારિત પદાર્થ કોઈ બીજા એવા પદાર્થ કે જે વિદ્યુતભારિત નથી એની સાથે સંપર્કમાં આવશે તો એને પણ વિદ્યુતભારિત કરશે. બરાબર છે? આપણે કોઈ ફ્રેન્ડને કરંટ લાગે છે, આપણે અત્યારે વિદ્યુતભાર આપણામાંથી પસાર નથી થતો પણ એને આપણે ટચ કરશું એટલે આપણામાંથી વિદ્યુતભાર પસાર થશે ને આપણને કરંટ લાગશે. એ આપણે જોયું. ત્રીજી રીત વિદ્યુતભારનું પ્રેરણ. એ ત્રીજી રીત છે પદાર્થને વિદ્યુતભારિત કરવાની. હવે મિત્રો આપણે એનસીઆરટીમાં એક મસ્ત ટોપિક આપેલો છે ગોળાવાળો, અને એમાં ખાસ કરીને ઉદાહરણ 1.8 એવું છે કે કોઈ એક ઘન વાહક ગોળો છે. હવે એને કોઈ બીજા પદાર્થ સાથે સંપર્ક કરાવ્યા વગર કેવી રીતે ધન વિદ્યુતભારિત કરી શકાય. તો મિત્રો એ ટોપિકનું નામ છે વિદ્યુતભારનું પ્રેરણ. તો આપણે આ ટોપિકને બહુ ડિટેલમાં સમજવાનો છે, બહુ મસ્ત રીતે સમજીશું. ચલો તો ધ્યાન આપો. મિત્રો આ પદ્ધતિ કેવી છે ખબર છે કે કોઈ પદાર્થને આપણે વિદ્યુતભારિત કરવો હોય ને તો એ બીજા કોઈ પદાર્થ સાથે સંપર્ક કરવાની જરૂર નથી. જો મેં લખ્યું છે કે પદાર્થને બીજા પદાર્થ સાથે સંપર્ક કરાવ્યા વગર વિદ્યુતભારિત કરી શકાય. તો તમે કહો હે એવું? હા એવું આપણે જોઈશું હમણાં. હવે સંપર્ક કરાવો તો વિદ્યુતભારિત થાય એ આપણે જોયું. ઘર્ષણ કરો થાય, સંપર્ક લાવો થાય. પણ આ તો એવી મેથડ છે કે જેમાં માની લો કે આ ડસ્ટર છે, મારે ડસ્ટરને વિદ્યુતભારિત કરવું છે. ચાલો કોઈ બીજો એક પદાર્થ લઈ લો, કોઈ પણ એક પદાર્થ છે. ચાલો આ કોઈ પદાર્થ છે, મારે આને વિદ્યુતભારિત કરવું છે. તો કોઈ બીજો એક વિદ્યુતભારિત પદાર્થને એની પાસે લાવીશ, સંપર્ક નહીં કરાવો, સંપર્ક કરાવ્યા વગર જ આ વિદ્યુતભારિત થશે. તો કેવી રીતે થાય ચાલો સમજીએ. તો હવે મિત્રો ઉદાહરણ 1.1 છે ને એ આ ટોપિક ઉપર આધારિત છે. તો આપણે શું કરીશું કે ઉદાહરણ 1.1 જ સમજી લઈશું. તો એમાં ઉદાહરણ પણ આવી જશે અને આ આખો કન્સેપ્ટ પણ હું તમને આમાં સમજાવી દઈશ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. મિત્રો આકૃતિ એ માં તમે જોઈ શકો છો કે આપણે એક વાહક ગોળો લીધેલો છે અવાહક સ્ટેન્ડ પર. હવે અવાહક સ્ટેન્ડ, અવાહકનો મતલબ એવો કે એમાંથી વિદ્યુતભાર પસાર થઈ ના શકે. બરાબર? અને આ છે વાહક ગોળો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આનો જે વિદ્યુતભાર જે છે ને એ 0 છે, એટલે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે. આ વાહક ગોળાને આપણે ધન વિદ્યુતભારિત કરવો છે. બરાબર? તો સૌપ્રથમ આપણે આકૃતિ એમાં એક વાહક ગોળો દર્શાવેલો છે અવાહક સ્ટેન્ડ પર જેનો વિદ્યુતભાર 0 છે અને જેને આપણે ધન વિદ્યુતભારિત કરવો છે. હવે મિત્રો આકૃતિ બી માં તમે જુઓ
હું તમને છે ને અહીંયા ડિટેલમાં સમજાવું. હવે આ પદાર્થ જે છે એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે. એનો મતલબ એવો કે એમાં જેટલા પ્રોટોન છે ને એટલા ઇલેક્ટ્રોન. મિત્રો બહુ ડીપમાં સમજાવું છું હવે, બરાબર? તમને આટલી આકૃતિ તમને ચોપડીમાં જોવા મળશે. હવે એક સ્ટેપ આગળ જો અંદરની વસ્તુ. અંદર એવું તો શું છે? વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ, એનો મતલબ કે કંઈક આવું હોઈ શકે. પ્રોટોન ઇલેક્ટ્રોન, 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 પ્રોટોન ઇલેક્ટ્રોન. જેટલા પ્રોટોન એટલા ઇલેક્ટ્રોન, એટલે કે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ, એનો વિદ્યુતભાર 0 છે. હવે મારે એને કરવો છે ધન વિદ્યુત ભારિત, અને એ પણ કોઈ સાથે સંપર્ક કરાવ્યા વગર. ચાલો આગળ ચાલીએ. હવે આકૃતિ બી માં દર્શાવ્યા પ્રમાણે એક ઋણ વિદ્યુત ભારિત પ્લાસ્ટિકનો સળિયો લેવાનો છે કે એ ઓલરેડી ઋણ વિદ્યુત ભારિત છે. એનો મતલબ કે એની પાસે ઇલેક્ટ્રોન વધારે છે. એને આની નજીક લાવવાનું છે. તમે આકૃતિ બી માં જોઈ શકો છો. હવે મિત્રો થશે શું કે આ પોતે ઋણ વિદ્યુત ભારિત સળિયો છે, એની પાસે વધારાના ઇલેક્ટ્રોન્સ છે. હવે આમાં કેવું થશે? જો પ્રોટોન તો પોતે ફિક્સ હોય, ટ્રાન્સફર કોનું થાય મિત્રો? ઇલેક્ટ્રોનનું. હવે આ સળિયો નજીક લાવવાને કારણે થશે શું? તમે જોજો, ધ્યાનથી સાંભળજો. પ્રોસેસ ચાલુ થાય છે કે આની નજીક, એટલે સળિયાની નજીકનો ભાગ એટલે આ બધો ભાગ થઈ ગયો ગોળાનો. તો આ ભાગના જે બધા ઇલેક્ટ્રોન છે ને, આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોનને કારણે અપાકર્ષિત થશે. એટલે આ બધા ઇલેક્ટ્રોન આમ ખસવા લાગશે. સમજી ગયા મિત્રો? હવે આ ઇલેક્ટ્રોન આમ ખસે એટલે રસ્તામાં બીજા ઇલેક્ટ્રોન આવે. હવે એ ઇલેક્ટ્રોનનું અપાકર્ષણ થાય એટલે પાછા એ ઇલેક્ટ્રોનને ધક્કો મારશે. તો એમ કરતા તમે જોઈ શકો કે આ બાજુ છે ને વધારાના ઇલેક્ટ્રોન્સ ભેગા થશે. આવું બધું કેમ થયું? શેના કારણે થયું? આ ઋણ વિદ્યુતભારિત સળિયાને કારણે, કે એની પાસે વધારાના ઇલેક્ટ્રોન છે. એ વધારાના ઇલેક્ટ્રોન આ બાજુના ઇલેક્ટ્રોનને અપાકર્ષિત બળ લગાવશે. તો એ ઇલેક્ટ્રોન બધા ધીમે ધીમે અપાકર્ષિત બળ દ્વારા આ બાજુ ખસશે. તો થોડાક સમય પછી શું થશે કે વધારાના ઇલેક્ટ્રોન આ સળિયાની વિરુદ્ધ બાજુએ ભેગા થશે. તમે જોઈ શકો છો. હવે આ બાજુ મિત્રો ઇલેક્ટ્રોનની ઉણપ છે. જો ઇલેક્ટ્રોનની ઉણપ છે એટલે આ બાજુ તમે જુઓ કે ધન વિદ્યુત ભારિત એકઠો થયો છે, અને આ બાજુ તમે જુઓ ઋણ વિદ્યુત ભારિત એકઠો થયો છે. પણ મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો, હજુ આ ઇલેક્ટ્રોન એ પોતે ગોળામાંથી બહાર નથી નીકળ્યા, એટલે ગોળો હજુ પણ વિદ્યુત ભારિત થયો નથી. હવે આ જ કેસમાં તમે માની લો કે કદાચ તમે અહીંયાથી સળિયો દૂર લઈ લો ને, તો શું થાય? પાછું હતું ને એવું થઈ જાય. પાછી ઇલેક્ટ્રોન અહીંયા આવી જશે, પુનઃ ગોઠવણી થઈ અને એનો વિદ્યુતભાર ફરી પાછો 0 થઈ જશે. સમજી ગયા? ઓકે. હવે નેક્સ્ટ સ્ટેપ. હવે આ બધું જે થયું છે ને આકૃતિ બી માં બતાવ્યું છે મેં, જો કે ભાઈ ઋણ સળિયો, તો ઋણ વિદ્યુત ભારિત સળિયો તમે પાસે લાવો તો આ બાજુ ધન વિદ્યુત ભારિત અને બીજી બાજુ ઋણ વિદ્યુત ભારિત ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન આમ ખસે એટલે એનો મતલબ કે અહીંયા ઉણપ વર્તાય ને ઇલેક્ટ્રોનની. એનો મતલબ કે અહીંયા ધન વિદ્યુત ભારિત સળિયાની પાસે એકઠો થયો. હવે ત્રીજો સ્ટેપ. હવે આકૃતિ સી માં દર્શાવ્યા મુજબ આપણે શું કરવાનું છે કે આ બાજુથી આપણે એક વાહક તાર લેવાનો છે અને એને પૃથ્વી સાથે અર્થિંગ કરી દેવાનું છે. તો તમે આકૃતિ સી માં જોઈ શકો છો. હવે અર્થિંગ એટલે શું? વિદ્યુત ભારિત પદાર્થના વાહક તાર સાથે જ્યારે તમે પૃથ્વી સાથે સંપર્ક કરાવો તો ઇલેક્ટ્રોન ટ્રાન્સફર થાય. વધારાના ઇલેક્ટ્રોન હોય તો પૃથ્વીને આપી દેશે, અને એની પાસે ઇલેક્ટ્રોન ખૂટતા હોય તો ઇલેક્ટ્રોન લઈ લેશે. હવે મિત્રો આ બાજુ તમે જુઓ તો આ બધા તો વધારાના ઇલેક્ટ્રોન્સ જ છે ને. તો હવે થશે શું કે આ બધા મિત્રો વધારાના ઇલેક્ટ્રોનને પૃથ્વી દ્વારા નીચે જશે. બરાબર છે? આ બધા વધારા, જો કે આ બાજુ વધારાના ઇલેક્ટ્રોન છે, પણ તમે ગોળાની વાત કરો તો પ્રોટોન બરાબર જ ઇલેક્ટ્રોન છે. એ કોઈ પોતે ગોળો ઓલરેડી વિદ્યુત ભારિત નથી, માત્ર ઇલેક્ટ્રોન ખસ્યા છે. એટલે આ બાજુ એ ઇલેક્ટ્રોન વધારાના છે, પણ ઓવરઓલ ગોળા માટે તો જેટલા પ્રોટોન એટલા જ ઇલેક્ટ્રોન હજી છે. હવે આ ઇલેક્ટ્રોન બધા ક્યાં જશે? વાહક તળ દ્વારા પૃથ્વીમાં. બરાબર? એટલે અર્થિંગ થયું. તો હવે આ ઇલેક્ટ્રોન બધા ધીમે ધીમે આમાં જતા રહેશે. હવે મિત્રો પેલા કેવું હતું કે જેટલા પ્રોટોન એટલા જ ઇલેક્ટ્રોન. હવે કંઈક ઇલેક્ટ્રોન અર્થિંગ દ્વારા ગયા, એટલે હવે ઇલેક્ટ્રોનની ઓવરઓલ ઉણપ વર્તાય. હવે ઓવરઓલ ઇલેક્ટ્રોન ઓછા એટલે પદાર્થ ધન વિદ્યુત ભારિત થયો. હવે મિત્રો શું કરવાનું છે કે ઇલેક્ટ્રોન જતા રહ્યા પછી અર્થિંગ કાઢી લેવાનું છે. હવે પછીની કન્ડિશન કેવી હશે કે આ બધાની ઉણપ વર્તાયેલી જે ઇલેક્ટ્રોન હતા ને એ બધા તો ગયા, એટલે ઇલેક્ટ્રોનની ઓવરઓલ ઉણપ વર્તાય. ઇલેક્ટ્રોન ઓછા એટલે પદાર્થ ધન વિદ્યુત ભારિત.
હવે તમે જુઓ કે અહીંયા ઇલેક્ટ્રોન પ્રોટોન ઇલેક્ટ્રોન પ્રોટોન ઇલેક્ટ્રોન પ્રોટોન છે, પણ આ બધા ઇલેક્ટ્રોન વગરના થઈ ગયા. એનો મતલબ કે આ બાજુનો ભાગ છે ને હવે પરમેનન્ટ ધન વીજભારિત થઈ ગયો, કેમ કે ઇલેક્ટ્રોન તો જતા રહ્યા. એ આકૃતિ ડી માં બતાવેલું છે. જો અર્થિંગ કાઢી લો તો આ બાજુનો ભાગ જે છે એ ધન વિદ્યુતભારિત હશે. તમે જુઓ. ચલો આટલી વસ્તુ મિત્રો ખબર પડી, હા કે ના? ઓકે. હવે મિત્રો શું કરવાનું છે કે આ જે હવે અહીંયા પદાર્થ વિદ્યુતભારિત તો થઈ ગયો છે, આકૃતિ ડી માં પદાર્થ વિદ્યુતભારિત થઈ ગયો છે, પણ હવે હજુ બીજી વસ્તુ શું છે કે સળિયાને કારણે આ બાકી બધા ઇલેક્ટ્રોન થોડા નીચે જવાના છે. જે ઇલેક્ટ્રોન આ બાજુ ખસીને આવેલા હતા એ જ ઇલેક્ટ્રોન નીચે જવાના છે. સમજી ગયા મિત્રો? તો હવે શું થશે કે તમે જ્યારે સળિયાને દૂર કરશો તો હવે ગોળાની અંદર ઇલેક્ટ્રોનની પુનઃ ગોઠવણી થશે. ત્યાં સુધી સળિયો હતો ને ત્યાં સુધી અહીંયા કોઈ ઇલેક્ટ્રોન આવતા જ નહોતા, પણ તમે જ્યારે સળિયો દૂર કરો ને તો અંદર ઇલેક્ટ્રોનની પુનઃ ગોઠવણી થઈ જાય. તો પુનઃ ગોઠવણી થાય તો તમે આ પ્રમાણે જોઈ શકો છો કે પદાર્થમાં જે ધન વિદ્યુતભારિત પદાર્થનો ધન વિદ્યુતભારિત જે છે ધન વિદ્યુતભાર એ આ સપાટી પર હતો ને એ આખી ગોળાની સપાટી પર પ્રસરી જશે. તો આ રીતે તમે જોઈ શકો કે પહેલા જે વાહક ગોળો હતો એનો વિદ્યુતભાર હતો 0, અને આ પ્રોસેસ પછી એ જ વાહક ગોળો એ ધન વીજભારિત થઈ ગયો છે. તમે જોઈ શકો છો. ચલો તમારો આન્સર મળી ગયો. ચલો હવે મિત્રો હું જે વાત કરવા જઈ રહ્યો છું ને એ બહુ અગત્યની છે. મિત્રો તમે કઈ કઈ વસ્તુ માર્કિંગ કરી? એક તો એ માર્કિંગ કર્યું કે જો હા આપણે ઋણ વીજભારિત સળિયો નજીક લાવ્યા, પણ અહીંયા સંપર્ક કરાવવાનો નથી. સંપર્ક કરાવવાનો નથી. એટલે પેલી હવે આ વિદ્યુતભારના પ્રેરણની મિત્રો ત્રણ વિશિષ્ટતા છે. એક વિશિષ્ટતા મેં ઉપર લખી કે કોઈ પદાર્થ સાથે એનો સંપર્ક કરાવ્યા વગર આપણે કોઈ સંપર્ક કરાવ્યો નહીં ને છતાં પણ એ વિદ્યુતભારિત થઈ ગયો. આ તો કેવું સારું. એટલે પહેલી વિશિષ્ટતા એ છે કે કોઈ પણ પદાર્થને બીજા પદાર્થ સાથે સંપર્ક કરાવ્યા વગર એને વિદ્યુતભારિત કરી શકાય. બીજી વસ્તુ, હવે મિત્રો આને વિદ્યુતભારિત કરવા માટે આપણે કર્યું શું? બીજો પદાર્થ કે જે ઓલરેડી વિદ્યુતભારિત છે એને નજીક લાવ્યા. ઓકે. અને તમે એક વસ્તુ જોયું, આ ભલે ધન વીજભારિત થયો, પણ આ જે સળિયો હતો કે જે ઓલરેડી ઋણ વીજભારિત હતો, શું એને પોતાના ઇલેક્ટ્રોન ગુમાવ્યા? શું એના વીજભારમાં કઈ ફરક પડ્યો? નહીં ને. તો બીજી વિશિષ્ટતા મિત્રો એ છે કે પદાર્થને વિદ્યુતભારિત કરવા માટે જે બીજો પદાર્થ લાવવામાં આવે છે ને કે જે ઓલરેડી વિદ્યુતભારિત છે એના વિદ્યુતભારમાં કોઈ ફરક પડતો નથી. એવું નથી કે ભાઈ આના ઇલેક્ટ્રોન ઓછા થયા એના કારણે આમાં કંઈક ફેરફાર થયો એના કારણે આપણો વિદ્યુતભારિત પદાર્થ થયો, એવું નથી. તો બીજી વિશિષ્ટતા એ છે. મિત્રો ત્રીજી વિશિષ્ટતા, તમને મિત્રો પ્રશ્ન થાય કે આપણે આ વાહક ગોળાને ધન વીજભારિત કર્યો, હવે મારે એને ઋણ વીજભારિત કરવો છે, તો હું કઈ રીતે કરી શકીશ? સિમ્પલ. તમે અહીંયા ઋણ વીજભારિત સળિયો નજીક લાવેલા ને, હવે ધન વીજભારિત સળિયો નજીક લાવો. થશે શું? આ ધન વીજભારિત સળિયો એની પાસે ઇલેક્ટ્રોનની ઉણપ છે, નજીક લાવો એટલે હવે ઇલેક્ટ્રોન અહીંયા અપાકર્ષિત થતા હતા ને હવે શું થશે? ધન વીજભારિત લાવો એટલે ઇલેક્ટ્રોનને આકર્ષિત કરશે. તો આ બાજુ ઇલેક્ટ્રોન અને પેલી બાજુ ઉણપને કારણે ધન વીજભાર. પછી તમે આ બાજુથી અર્થિંગ કરશો તો પૃથ્વી પરથી જે ઇલેક્ટ્રોન જે છે એ ટ્રાન્સફર થઈને આને ન્યુટ્રલ કરશે. હવે ઇલેક્ટ્રોન આવી ગયા ને વધારાના, એટલે આ બાજુ જે ઇલેક્ટ્રોન જે આકર્ષિત થઈને આવેલા હતા એ ગોળાના વધારાના ઇલેક્ટ્રોન બની ગયા. તમે જ્યારે ધન વીજભારિત સળિયો દૂર લઈ લેશો તો ઇલેક્ટ્રોનની પૂર્ણ ગોઠવણી થશે અને પદાર્થ થશે ઋણ વીજભારિત. એનો મતલબ એવો થયો કે પદાર્થને ધન વીજભારિત કરવો તો ઋણ વીજભારિત સળિયાની જરૂર પડી, અને પદાર્થને ઋણ વીજભારિત કરવો હતો તો ધન વીજભારની જરૂર પડી. તો મિત્રો બીજી વિશેષતા શું હતી કે વિદ્યુત ભારિત પદાર્થ પોતાનો વિદ્યુતભાર ગુમાવતો નથી. અને ત્રીજી અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું હતી કે જો પદાર્થને ધન વીજભારિત કરવો હોય તો ઋણ વીજભારિત પદાર્થની જરૂર પડે. અને ઉલટું, જો પદાર્થને ઋણ વીજભારિત કરવો હોય તો ઓલરેડી ધન વીજભારિત પદાર્થની જરૂર પડે. તો મિત્રો વિદ્યુતભારનું પ્રેરણમાં ત્રણ વસ્તુ યાદ રાખવાની. પદાર્થને સંપર્ક કરાવ્યા વગર વિદ્યુતભારિત કરી શકાય,
વિદ્યુત ભારિત કરવા માટે જે ઓલરેડી વિદ્યુત ભારિત પદાર્થ જે છે એની જરૂર પડે છે તો એ પોતાનો વિદ્યુત ભાર ગુમાવતો નથી. અને ત્રીજી વસ્તુ, ધન વીજ ભારિત કરવો છે તો ઋણ વીજ ભારિત પદાર્થની જરૂર પડશે, અને ઋણ વીજ ભારિત કરવો છે તો ધન વીજ ભારિત પદાર્થની જરૂર પડશે.